पूज्य देवनाथ बापू ने धमकी मरताની સાથે સાધુ સમાજ લાલ ધૂમ થયો। સનાતન હિન્દુ સમાજના નેજા હેઠળ પોલીસ વડાને એક આવેદન પત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજાયો। હજે ગાંધીધામ તેમાં પ્રતિનિધિક વિસ્તૃત અહેવાલ। કચ્છ હિન્દુ સમાજના અધ્યક્ષ અને અખિલ ભારતીય સાધુ સમાજના સભ્ય સંત શ્રી દેવનાથ બાપુને સરતનથી જુદા કરવાની મળેલ ધમકી બાબતે સમગ્ર સનાતન હિન્દુ સમાજ સમસમી ગયો હતો। તાત્કાલિક અસરથી સાંજે 4 કલાકે પૂર્વ કચ્છના પોલીસ વડાની કચેરી બહાર તમામ સાધુ સંતો અને તેમના સમર્થકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા। અખિલ કચ્છ સંત સમાજના અધ્યક્ષને મળેલી સરતનથી જુદા કરવાની ધમકી બાબતે યોગી દેવનાથ બાપુએ જેઓ વર્ષોથી ભચાઉ તાલુકાના ભરડીયા ગામે કચ્છના અતિ પૌરાણિક સરહદી વિસ્તારમાં આવેલ એકલધામ જાગીરના મહંત તરીકે બિરાજમાન છે। તેઓ અખિલ ભારતીય સાધુ સમાજના સભ્ય પણ છે, જેઓ વર્ષોથી કચ્છ ગુજરાતના હિન્દુત્વ અને રાષ્ટ્રના વિષયોને લઈને હંમેશા તત્પર રહેતા હોય છે અને પોતાની પ્રતિક્રિયાઓ આપતા હોય છે। ગઈકાલે તારીખ 11 ઓગસ્ટના તેમના ટ્વિટર એકાઉન્ટ પર તેઓને ધમકી આપતું એક ચિત્ર દર્શાવવામાં આવ્યું હતું અને આ બાબતે તેમણે તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓને પણ જાણ કરેલ છે। આવી ધમકી રાજસ્થાનના ઉદયપુરમાં રહેતા કનૈયાલાલને પણ આપવાની હતી, જેની જાણ પોલીસ પ્રશાસનને પણ કરવામાં આવી હતી તાત્કાલિક અસરથી। જોકે પોલીસ વડા મહેન્દ્ર બગડિયાની સૂચના અનુસાર DYSP KG ઝાલાએ તાત્કાલિક અસરથી ભચાઉના પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ નોંધવાની તાકીદ કરી હતી। ફરિયાદ નોંધાઈ ગઈ છે, સાયબર ક્રાઇમ પણ આ બાબતે કામે લાગી ગયું છે અને અલગ અલગ ટીમો પણ કામ કરી રહી છે આરોપીને પકડી પાડવા માટે। ટૂંક સમયમાં આરોપી પકડાઈ જશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે। એ હિન્દુ સનાતન સમાજની એક પરંપરાના અધ્યક્ષ હોય છે। સાધુ એ સમાજમાં જગતના કલ્યાણ અર્થે હોય છે, પણ આજના કલિકાલમાં જ્યારે આવી ધડથી સર અલગ કરી અને ટ્વિટર ઉપર જ્યારે ધમકી દેવામાં આવે ત્યારે સાધુ સમાજ આવી ધમકીઓને સ્વીકારી નહીં લે। હું અહીંયા સમસ્ત સનાતન સમાજને ઉલ્લેખી આવાહન કરીને કહું છું કે એમના માટે એમના સંરક્ષણ માટે સતત સરાહનીય પગલાં લેવામાં આવે। આજ અમને પાકો ભરોસો છે કે હિન્દુ સનાતન સમાજના સર્વે લોકો એમની સાથે છે। પરમાત્માની દયાથી આપણે આ રજૂઆત SP સાહેબને કરી, હું આપણા માધ્યમથી ગૃહમંત્રીશ્રી મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરું કે શ્રી દેવનાથ બાપુને એ પોતે કચ્છના જે બોર્ડર વિસ્તારના એકલધામ જે પૌરાણિક ધામ છે તેના મહંત છે, એ એકલ સ્થાન છે, એકલ સ્થાનને એ મહંતને કોઈ સારી સુરક્ષા આપવામાં આવે। આ પ્રશ્ને સનાતન ધર્મી લોકો એટલું જ કહેવાનું થાય કે પૂજ્ય પ્રકાશાનંદજી મહારાજે કહ્યું અને પટેલ સાહેબે આપણને ખાતરી આપી છે કે દેવનાથ બાપુની સુરક્ષામાં કોઈ પણ પ્રકાર રાખશો નહીં। તંત્રને સંબંધિત અધિકારીઓને ફરી એક નમ્ર અપીલ છે, એક સાધુ તરીકેની વિનંતી કે આવા ને આવા બનાવો એનું પુનર્દર્શન હિન્દુ સમાજને અથવા તો સનાતન સમાજને ન કરવું પડે એની તંત્ર અને સંબંધિત અધિકારીઓ સંભવિત શક્ય હોય એટલી બધી ધ્યાન રાખે, ખ્યાલ રાખે, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને આ સાધુ સમાજ એટલે સનાતન ધર્મીઓ માટે માનબિંદુ છે અને માનબિંદુ ઉપર આવા પ્રકારના હિચકારા હુમલાઓ થતા હોય ટ્વિટર દ્વારા કે કોઈ પણ દ્વારા એ સાધુ સમાજ ક્યારે સાંખી નહીં લે એ